Hello friends, this video lecture is about your unit number 4. Our unit number 4 is already started in last video lectures. In this video lecture, I continue with unit number 4. Unit number 4's 2 video lecture is already uploaded. So you have to watch the 2 video lectures, and after this there are the third video lecture is about your unit number 4 part 1. So let's start it. First of all, there are the main 3 topics which I discussed in this video lecture. First one is the influence of the leadership, how the leadership influence on the organizations. નેતૃત્વ છે એની અસર છે એ ઓર્ગેનાઇઝેશનમાં કેવી રીતે થાય છે એની વાત કરવાની છે. Then second one is the techniques to deal with the peoples effectively. Whenever you're working in the organization, at that time you have to contact with the several employees, operators, supervisors, peons, gatekeepers. Okay, so at that time how you done or how you deal with them. So in this video lecture I also discuss about the techniques to deal with the people, કે માણસો છે એની સાથે અસરકારક રીતે કેવી રીતે વ્યવહાર કરવો એની પદ્ધતિ. કે તમે જ્યારે ઓર્ગેનાઇઝેશનમાં વર્ક કરો છો તો ઓર્ગેનાઇઝેશનમાં જ્યારે વર્ક કરો છો ત્યારે ઓર્ગેનાઇઝેશનમાં જે લોકો વર્ક કરે છે તમારી સાથે એ લોકો સાથે તમે કેવી રીતે વ્યવહાર કરશો, બરાબર. ધેન આફ્ટર ઇમ્પોર્ટન્સ ઓફ ધ રિસોર્સ મેનેજમેન્ટ, સાધનોનું સંચાલન અને એનું મહત્ત્વ. સાધનો એટલે કે જે પણ રિક્વાયરમેન્ટ છે પ્રોડક્ટને કોઈ પણ પ્રોડક્શનનું કરવા માટે જે પણ જરૂરિયાત જે પણ વસ્તુની છે, મીન્સ કે મટીરિયલ મેઇન. ઓકે, સો હાઉ ટુ મેનેજ ઇટ, કેવી રીતે એને મેનેજ કરવું અને કેવી રીતે છે એ સારામાં સારું ઉત્પાદન કરવું. સો શરૂ કરીએ. ફર્સ્ટ ટોપિક ઇઝ ધ ઇન્ફ્લુઅન્સ ઓફ ધ લીડરશિપ, નેતૃત્વની અસર અથવા તો એને કહેવાય છે નેતૃત્વ વર્ક. In the book of product, in the book produced in 1988 by Fred Luthans and the Richard Hodlens and the Stuttgart have enumerated that the influence of the effective leadership according to the nature of the activity as under. Fred Luthans, હોલગેટ અને સ્ટન્ટ એમણે છે એ 1988માં એક બુક પબ્લિશ કરી હતી અને એ બુકમાં એમણે દર્શાવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ છે કે જે એઝ અ લીડર જ્યારે વર્ક કરે છે તો એની અસર, એની જે વર્કિંગ છે એના ઉપર છે, ઓર્ગેનાઇઝેશનની છે એ કેવી રીતે અસર થશે, એમ્પ્લોઈઝ ઉપર કેવી એની અસર થશે. સો ફર્સ્ટ વન ઇઝ અ નેચર ઓફ એક્ટિવિટી, કે કઈ એક્ટિવિટી કરવાથી એનું શું ઇન્ફ્લુઅન્સ આવશે એ નીચેના ટેબલમાં દર્શાવવામાં આવ્યું છે. સો ફર્સ્ટ વન ઇઝ અ રૂટીન કોમ્યુનિકેશન, એટલે કે જરૂરી જે રોજિંદી જે વાત થતી હોય માહિતી સંચાર, રૂટીન કોમ્યુનિકેશન. સો ઇટ્સ ઇન્ફ્લુઅન્સ ઓન ધ કોમ્યુનિકેટિંગ ઓલ ધ ઇન્ફોર્મેશન એન્ડ ધ ક્વિકર કોમ્યુનિકેશન એન્ડ ધ સિસ્ટમેટિક પેપર વર્ક. ઇફ એઝ અ લીડર, as a manager, whenever manager is working as the leader, at that time he have to communicate the all information to their employees. કે જ્યારે મેનેજર છે એ લીડર તરીકે વર્ક કરશે ઓર્ગેનાઇઝેશનમાં ત્યારે જે પણ માહિતી છે એ રૂટીન માહિતી, જે જરૂરિયાતની રોજિંદી જે માહિતી છે એ કોમ્યુનિકેટ કરવી, એટલે બધી ઇન્ફોર્મેશન્સ છે એ એમ્પ્લોઈઝને મળી જશે. બીજું છે કે ઇન્ફોર્મેશન જો રૂટીન થશે તો તરત જ માહિતી છે ક્વિક એટલે કે ત્વરિત નિર્ણય આવશે કોઈ પણ વાત છે, કોઈ પણ માહિતી છે એનો. દેન સિસ્ટમેટિક પેપરવર્ક છે જે પણ ઓર્ગેનાઇઝેશનમાં થતું હોય એ પણ સિસ્ટમેટિક વે થશે. સો લીડરની જે એક એક્ટિવિટી છે રૂટીન કોમ્યુનિકેશન, એનું ઇન્ફ્લુઅન્સ છે ઓવરઓલ ઓર્ગેનાઇઝેશનના કોમ્યુનિકેશન, દેન માહિતી સંચાર જેને ગુજરાતીમાં કહેવાય છે, અને પેપર વર્ક ઉપર પડે છે. દેન સેકન્ડ વન ઇઝ અ રૂટીન એડમિનિસ્ટ્રેશન, કે રૂટીન જે પણ સંચાલન છે એ. સો ઇફેક્ટિવ ઓફ ધ પ્લાનિંગ, જો લીડર છે રૂટીન જે પણ વર્ક છે એનું રોજે રોજનું જો પ્લાન કરશે, રોજે રોજનું જો સંચાલન કરશે તો પ્લાનિંગ છે એ જે પ્લાનિંગની જે પ્રક્રિયા છે એ સરસ થશે, આયોજન સારું થશે. દેન ક્વિક એન્ડ ધ એપ્રોપ્રિએટ ડિસિઝન મેકિંગ, જો રૂટીન સંચાલન અને રોજના રોજ જે પણ કાર્ય છે એનું રોજનું રોજ નિર્ણય આવશે, કોઈ પણ પ્રોબ્લેમ છે તો એનું તરત ને તરત નિરાકરણ આવી શકે છે, તો ડિસિઝન લેવામાં એટલે કે નિર્ણય લેવામાં છે એ એકદમ સહેલાઈ પડી જાય છે. દેન ઇફેક્ટિવ કંટ્રોલ ઓન ધ હ્યુમન એન્ડ નોન હ્યુમન થિંગ્સ. ઓકે, હ્યુમન થિંગ્સ એટલે કે જે એમ્પ્લોઈઝ છે ત્યાં વર્ક કરે છે, કર્મચારીઓ, સુપરવાઇઝર્સ, ફોરમેન્સ. સો દેર આર ધ હ્યુમન થિંગ્સ એન્ડ નોન હ્યુમન થિંગ્સ લાઇક યોર પ્લાન્ટ્સ, મશીનરીઝ. સો એ બધાના ઉપર પણ રૂટીન એડમિનિસ્ટ્રેશનથી કંટ્રોલ આવશે જો લીડર છે એ સારી રીતે વર્ક કરશે તો. દેન ધ સેકન્ડ વન
is the external parties. Okay, so first one is the transaction with the external parties is suiting to the corporate culture through the appropriate communication. If your communication as a leader is very perfect, then your third party will satisfied with your work. ઓકે, થર્ડ પાર્ટીમાં કયા કયા આવશે તો કે તમને તમારી ઓર્ગેનાઇઝેશનને જે કાચો માલ પૂરો પાડે છે, રો મટીરિયલ્સ પૂરું પાડે છે, એટલે કે આપણા સપ્લાયર્સ, ક્લાયન્ટ્સ, લાસ્ટ આપણે ચેપ્ટરમાં છે એ જોઈ ગયા કે ક્લાયન્ટ્સ છે, સપ્લાયર છે, એની સાથે રિલેશન્સ છે એ સારા હોવા જોઈએ, અધરવાઇઝ એની નેગેટિવ ઇમ્પેક્ટ છે એક ઓર્ગેનાઇઝેશન ઉપર પડે છે. Then after, the second one is to increase the sociability of the units and act as the esteemed citizen of the area and participate in the social activities. જો એ થર્ડ પાર્ટીસ માટે છે, લીડર એઝ અ લીડર જો થર્ડ પાર્ટી માટે વર્ક કરે છે તો ઓવરઓલ સોસાયટીના જે પણ વર્ક છે, સોશિયલ વર્ક્સ, તો અકોર્ડિંગ ટુ ધ સોસાયટી, બિકોઝ બિઝનેસ ઇઝ ધ પાર્ટ ઓફ ધ સોસાયટી, કોઈ પણ બિઝનેસ છે, કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે એ સોસાયટીનું પાર્ટ છે. તો જો એની માટે જો વર્ક કરવામાં આવશે તો ઓટોમેટિકલી છે એ લીડરની ઇમ્પેક્ટ છે માર્કેટમાં પણ ગુડ સિટીઝન તરીકે છે એ ઉભરી આવશે. દેન after fourth one is a human resource management, એટલે કે માનવ સંસાધન સંચાલન, જે આપણો આખો વિષય છે, બરાબર છે, આપણો સબ્જેક્ટ છે આખો. So first one, if the leader is doing the human resource management, then the first one is to insist the maintenance of the discipline and the effective training and the gradual development of the employees. જો હ્યુમન સંચાલન એટલે કે માહિતી અને માણસનું જે સંચાલન છે એ વ્યવસ્થિત થશે તો જે પણ માણસ છે એનું સારી રીતે કર્મચારીનું છે એ ગ્રેજ્યુઅલી એટલે કે સ્ટેપ બાય સ્ટેપ એનું ડેવલપમેન્ટ થશે અને ઇફેક્ટિવ ટ્રેનિંગ તમે આપી શકશો કે જેને એને જ્યાં જરૂરત છે, જ્યાં નથી ફાવતું કોઈ કર્મચારી છે તો એને તમે ત્યાં શીખવાડી શકશો. દેન સેકન્ડ વન ઇઝ ધ એપ્રોપ્રિએટ રિક્રુટમેન્ટ એન્ડ સિલેક્શન, પ્લેસમેન્ટ, ટ્રાન્સફર એન્ડ ધ પ્રમોશન. જો હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ છે ઓર્ગેનાઇઝેશનમાં બરાબર થતું હશે તો રિક્રુટમેન્ટ પ્રોસેસ એટલે કે કર્મચારી છે એને ઓર્ગેનાઇઝેશનમાં લાવવાની પ્રોસેસ, દેન એનું સિલેક્શન, પછી જો કર્મચારી છે એનું એપ્રોપ્રિએટ ટ્રાન્સફર કરવું, કઈ જગ્યાએ ટ્રાન્સફર કરવું, કઈ જગ્યાએ એને પ્રમોશન આપવું. સો ઓવરઓલ છે વર્ક તમારું સારું થશે. ઘણીવાર શું થશે કે જે એપ્રોપ્રિએટ કેન્ડિડેટ છે એને તમે સિલેક્ટ નથી કરતા કે ટ્રાન્સફર થઈ જાય છે, તો એવી કોઈ પણ સિચ્યુએશન છે એ ક્રિએટ નહીં થશે જો હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ છે તમારું સારું હશે તો. દેન third one is to motivate the people and provide the appropriate incentives. If your employees are working very good, then you have to provide the incentives, પ્રોત્સાહન જેને આપણે કહીએ છીએ, બરાબર છે. Then fourth one is to bring the attitudinal improvementals and the spontaneous and development, coordination and the cooperativeness behavior. You have to develop the coordination and cooperative એટલે કે સહકાર સાથે જે વર્ક કરવાનું જે ઓર્ગેનાઇઝેશનમાં છે વર્ક એ તમે ડેવલપ કરી શકશો. દેન ફિફ્થ વન, ટુ એન્હાન્સ ધ વાર્મ ઇન ધ ઇન્ટરપર્સનલ રિલેશન્સ, ટુ એલિમિનેટ ધ ઇન્ટરપર્સનલ કોન્ફ્લિક્ટ્સ એન્ડ થ્રુ ધ એપ્રોપ્રિએટ મેઝર્સ એન્ડ ટુ ટેક ધ ડેલિબરેટ મેઝર્સ ટુ પ્રિવેન્ટ દેટ ધ રિકરન્સ. કેમ કોઈ પણ ઇન્ટરપર્સનલ બિહેવિયર છે કે આંતર જે સંબંધો છે એ તમે સારી રીતે ડેવલપ કરી શકશો. કોઈ આંતર સંબંધોમાં કોઈ કોન્ફ્લિક્ટ ક્રિએટ થાય છે, કોઈ ઝઘડાઓ ક્રિએટ થાય છે તો એનું તમે નિરાકરણ પણ લાવી શકશો. દેન આફ્ટર સેકન્ડ ટોપિક ઇઝ ધ ટેકનિક ટુ ડીલ વિથ ધ પીપલ્સ ઇફેક્ટિવલી. માણસ છે એની સાથે કેવી રીતે વ્યવહાર કરો એઝ અ લીડર. સો ધેર આર, અકોર્ડિંગ ટુ ધ કેથિડ ડેવિસ, દે હેવ ટુ ક્લાસિફાય ધ એનર્જી ઓફ ધ લીડર ઇન ટુ ધ ટુ વેઝ. ફર્સ્ટ વન ઇઝ અ લેટન્ટ એનર્જી એન્ડ ધ કિનેસિસ એનર્જી. ફર્સ્ટ વન છે લેટન્ટ એનર્જી એટલે કે જેને કહેવાય છે કે સુષુપ્ત એનર્જી, અને બીજું છે કે જાગ્રત અવસ્થા અને સુષુપ્ત અવસ્થા, બરાબર. પહેલી છે સુષુપ્ત અને બીજી છે એ જાગ્રત અવસ્થા. કે કોઈ પણ લીડર છે એની બે એનર્જી હોય છે, લેટન્ટ એનર્જી અને કિનેસિસ એનર્જી. ગુજરાતીમાં જેને કહેવાય છે કે સુષુપ્ત શક્તિ અને જાગ્રત શક્તિ. કોઈ લીડર છે એ પોતાની જે શક્તિ છે એનાથી છે એ પોતે ઓર્ગેનાઇઝેશનને છે એ એક સ્ટેજથી બીજા સ્ટેજ સુધી લઈ જઈ શકે છે, બરાબર. એ પોતે સુષુપ્ત શક્તિમાં તમે એવું કહી શકો કે એની પાસે જે ટેકનિકલ સ્કિલ છે, એની પાસે જે નોલેજ છે એ, અને જ્યારે તમે જાગ્રત શક્તિમાં એવું કહી શકો કે જે બિહેવિયર કરે છે કર્મચારીઓ સાથે એ, બરાબર. Then when a manager acts as a leader, then he should develop the following three types of managerial skill. કે જ્યારે મેનેજર છે એઝ કહેવાય કે લીડર તરીકે વર્તે છે ત્યારે એને આ ત્રણ સ્કિલ ડેવલપ કરવી પડે છે. ફર્સ્ટ વન ઇઝ અ કન્સેપ્ચ્યુઅલ સ્કિલ, સેકન્ડ વન ઇઝ અ ટેકનિકલ સ્કિલ એન્ડ થર્ડ વન ઇઝ અ હ્યુમન સ્કિલ. એટલે કે માણસો
ની જે જાણવાની પરખવાની શક્તિ છે એ. Conceptual skill means what? According to the concept clarity, whatever they have to working in the organization, as a leader he or she clear in the mind કે જે પણ વર્ક કરે છે એના રિગાર્ડિંગ એનું માઇન્ડમાં એ જે પણ વાત છે એ ક્લિયર હોવી જોઈએ. દેન ટેકનિકલ સ્કિલ ઇઝ રિગાર્ડિંગ ધ કોમ્પ્યુટર સ્કિલ, રિગાર્ડિંગ ધ ઓપરેટિંગ ધ મશીન, એ બધી જે સ્કિલ છે એ. હ્યુમન સ્કિલમાં એવું આવશે કે હાઉ ટુ બિહેવ ટુ ધ યોર કલીગ્સ, હાઉ ટુ બિહેવ ટુ યોર સબોર્ડિનેટ્સ. ઓકે, દેન આફ્ટર here there are the various different techniques to develop your communication skill with your employees and how to communicate with your employees and subordinates. First one is to bring up the willingness up to the ability to do, the enhance ability up to the potentiality through the motivational techniques like the ESOP. And for the employees and the sweat equity senior executives, such plans is ensure the what are the reasonable condition and share the value addition to the value builder. Okay, ESOP means you have to develop your employee stock. Okay, employee stock, whenever you working in the organization as a leader, as a manager, at that time you have to take the decision regarding the how many એમ્પ્લોઈઝ યુ હેવ ઇન ધ ઓર્ગેનાઇઝેશન. ઓકે, કે તમારા ઓર્ગેનાઇઝેશનમાં કેટલા કર્મચારીની જરૂરત છે, કેટલા તમારા સિનિયર કર્મચારીઓ છે અને કેટલાની છે જરૂર છે કે તમારું જે ઓર્ગેનાઇઝેશન છે એને વેલ્યુએબિલિટી ક્રિએટ કરી શકે. Then second is to provide the opportunity for the growth of the development through the training, development and create and the environment enhance through their participation in such a schemes. It is also necessary to provide the periodic feedback about the incremental change. You have to provide the opportunity for the growth and development to your employees. કે તમારા એમ્પ્લોઈઝ છે, કર્મચારી છે કે એનામાં કોઈ એવી સ્કિલ છે, કોઈ નોલેજ છે, ઘણી બધી જે ઓર્ગેનાઇઝેશન છે તો એ પોતાના જે એમ્પ્લોઈઝ છે એને ફેલોશિપ આપતા હોય છે કે જેનાથી એની જે સ્કિલ છે એ આગળ લાવી શકે અને એ જેની સ્કિલ છે એ ઓર્ગેનાઇઝેશન છે યુઝ કરી શકે. Then to provide the appropriate and the sufficient staff to support the function for the basic operating activity. What are the operating activities done in the organization, like the machineries activity, like to operate the overall machineries, computers. So you have to provide the sufficient staff to support your employees. Okay, then after the restructure the job and the job performance and the feedback and the performance become the efficient and effective. You have to restructure the job if according to the employees work. કે એમ્પ્લોય જે કર્મચારી છે એના વર્ક પ્રમાણે તમારે એનું જોબ પરફોર્મન્સ પ્રમાણે એનું ફીડબેક, જોબનું ફીડબેક અને એનું પરફોર્મન્સ છે એ વધારે એફિશિયન્ટ અને વધારે ઇફેક્ટિવ થઈ શકે એના માટે કાર્ય કરવું જોઈએ. દેન આફ્ટર ટુ provide the participation of the subordinates and the lower level managers in the decision making process. There are the no need that in lower level employees have not any creative idea. Sometimes lower level employees have the some excellent and innovative ideas that haven't to the top management. ઓકે, ઘણીવાર એવા બધા આઈડિયા હોય છે કે જે ટોપ મેનેજમેન્ટ પાસે પણ નથી હોતા, બરાબર. તો તમારે છે એ લોવર લેવલ મેનેજમેન્ટ છે, સબોર્ડિનેટ્સ છે, તમારા મેનેજર્સ છે એને પણ ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં છે એ પાર્ટિસિપેશન કરાવવું જોઈએ. Then after to eliminate the chance of the interpersonal conflicts, this can be attained through the measures like the independent operations and the proper provisions and the scheduling of the scarce resources, job clarity, role clarity, goal clarity, etc. In the case of the conflict generated, they should be immediately resolved and the future recurrence and should be avoidance through the bring some long-term resolution or resolutions. Okay, so you have to eliminate the conflict. કોઈ પણ ઇન્ટરપર્સનલ કર્મચારીઓ વચ્ચે કોઈ પણ જાતના કોન્ફ્લિક્ટ ન થાય એના માટે છે તમારે કર્મચારીની જે સત્તા છે એનું જે કામ છે એને તમારે પ્રોપર કેવું જોઈએ. તારે છે એ આ કામ કરવાનું છે, તારી સત્તા આટલી છે, તારે છે આ પર્સનને રિપોર્ટિંગ કરવાનું છે. તો એનાથી શું થશે કે જે કોન્ફ્લિક્ટ ક્રિએટ થતા હશે એ ઘટી જશે અને ઓટોમેટિકલી જે એફિશિયન્સી છે એમ્પ્લોઈઝની એ ટોટલી પ્રોડક્શનમાં એપ્લાય થશે અને પ્રોડક્શનમાં એપ્લાય થશે તો ઓટોમેટિકલી છે ઓર્ગેનાઇઝેશનનું ડેવલપમેન્ટ થશે. Then after
to encourage the group morale through the effective team building as far as possible, to allow the team or group to resolve their problems with the least interference of the higher management. There are the various companies are working on this goal. They have to build some team or some group. ઓકે, કોઈ પણ ઘણી બધી એવી બ્લુ ચીપ ફર્મ્સ છે કે જે હવે ટીમમાં વર્ક કરવાનું કહે છે કર્મચારીને, કે ટીમ છે એ બનાવી દેવાની, પછી કોઈ પણ જાતનું હાયર મેનેજમેન્ટમાં એમાં કોઈ પણ ઇન્ટરફિયરન્સ હોતું નથી, કે જે પણ જાતનું વર્ક છે એ લોકોએ કરવાનું હોય છે, જેમાં કોઈ પણ પ્રોબ્લેમ છે એનું કેવી રીતે સોલ્યુશન લાવવું એ ટોટલી ડિપેન્ડ છે એમના ઉપર, બરાબર. એમાં કોઈ પણ જાતનો હાયર ઓથોરિટીઝ છે એ ઇન્ટરફિયરન્સ કરશે નહીં. Then after to place the transfer the people and contributing to the job satisfaction, to take the appropriate step enhanced to be a job empowerment. You have to transfer the people and contributing the job satisfaction. You have to transfer the people according to their skills and knowledge, and you have to place the right people at the right job. Then after, to create an environmental which will be conductive and coordinated and cooperative effort to develop a high degree of the understanding and among the group members through the effective communication and the group meeting. You have to develop the high degree of the understanding between the group members. So you have to develop the group meetings so easily people can communicate with each other and employees can doing the work very effectively in the team. કે ટીમમાં છે એવી સારી રીતે વર્ક કરે એના માટે ટીમની મિટિંગો કરવી જોઈએ કે જેથી સારી રીતે વર્ક કરી શકાય. Then after, to encourage the environment for the development of the individual creativity, initiative and the innovation. કોઈ પણ કર્મચારી છે કે એની પાસે કોઈ ઇનોવેટિવ સ્કિલ છે, કોઈ ક્રિએટિવ આઈડિયા છે, તો એને ડેવલપ કરવું જોઈએ, એના માટે એવું એને એન્વાયરમેન્ટ છે પ્રોવાઈડ કરવું જોઈએ. Then after, there are the last topic is the importance of resource management. કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે તો એમાં વર્ક કરવા માટે છે એ સાધનોની જરૂર પડે છે. without the we can say resources, any organization can not run. ઓકે, સો રિસોર્સ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને રિસોર્સ છે એ કેવા હોય છે, બહુ ઓછા અછત હોય છે. કે આજે લેન્ડ છે, બરાબર છે, જમીન છે, તો જમીનનો ઉપયોગ છે એ ઘણી બધી રીતે થઈ શકે. જમીનની ઉપર તમે કંપની પણ બનાવી શકો છો, એજ્યુકેશન સેક્ટર પણ બનાવી શકો છો અને હોસ્પિટલ પણ બનાવી શકો છો. જમીન એક જ છે, પણ એની જગ્યાએ તમે એના ઓપ્શન્સ જુઓ તો ઘણા બધા છે. તો આવી છે આપણી પાસે જે રિસોર્સિસ છે એની બહુ અછત છે અને એના ઓપ્શન્સ પણ ઘણા બધા છે. સો હિયર ઇઝ અ વેલ્યુ એડિંગ પ્રોસેસ, કે અહીંયા એક વેલ્યુ એડિંગ પ્રોસેસ તમને દર્શાવવામાં આવે છે કે ઇનપુટ કરો છો કે તમે 10 રૂપીસ છે એમાં તમારે 10 રૂપીસમાં જે પણ સાધનો છે એનો ઉપયોગ કરી અને તમારું વેલ્યુ એડિશન એટલે કે પ્રોફિટ છે એ તમે કરો છો 2 રૂપિયાનું. એટલે કે 10 રૂપિયાની તમારી પ્રોડક્ટ છે અને 2 રૂપિયા છે એ તમારા વેલ્યુ એડિશનના છે, તો ટોટલ છે એ તમને 12 રૂપિયામાં છે એ પ્રોડક્ટ પડે છે. સો હિયર ઇઝ અ આઉટપુટ ઓફ યોર પ્રોડક્ટ ઇઝ 12 રૂપીસ. સો ઇન યોર management, in your human resource management, there are the 7M. ઓકે, 7M છે. ઇનપુટ છે એ કઈ રીતે આવશે, મેઇન, મટીરિયલ, મશીન અને મેથડ, બધી 7 જે એમ છે અને 7M ઉપર છે એ આખું ઓર્ગેનાઇઝેશન છે એ વર્ક કરે છે. સો ફર્સ્ટ વન ઇઝ અ મેન. ઇનપુટ છે એ મેન એટલે શું, કે તમારે ત્યાં જે વર્ક કરે છે, જે તમારા કર્મચારીઓ છે, જે લેબર્સ છે એ. સો એની મેન છે તો એને તમે શું આપશો, તો કે વેજીસ ટુ ઓપરેટ, ટુ સેલેરીઝ, વેજીસ ટુ ઓપરેટર્સ એન્ડ સેલેરી ટુ ધ મેનેજર. કે ઓપરેટર છે તો એને તમે શું આપશો, વેજીસ એટલે શું કહેવાય, મજૂરી. સેલેરી એટલે કે પગાર, એ કોને આપશો, મેનેજરને. સો વેજીસ એન્ડ સેલરી બોથ આર ધ ડિફરન્ટ થિંગ. એટલે મજૂરી અને પગાર બંને અલગ શબ્દ છે. મજૂરી છે કે જે માણસ શારીરિક રીતે શ્રમ કરતા હોય તો એને વેજીસ અપાય, અને જે માણસ છે એ માનસિક રીતે કામ કરતા હોય છે તો એને છે તમારે સેલેરી આપવાની હોય, બરાબર. હવે મેનનું ક્લાસિફિકેશન કેવી રીતે થાય, તો કે વર્કર્સ, સુપરવાઇઝર્સ એન્ડ મેનેજર્સ. દેન હાવ યુ ડેવલપ યોર આઉટપુટ ફ્રોમ ધ ઇનપુટ. જે તમારા મેન છે એને તમે કેવી રીતે તમે આગળ લાવીને તમારું આઉટપુટ વધારી શકો, તો છે કે ઇન્ટેન્સિવ યુઝ ઓફ ધ ટાઈમ એન્ડ અવોઇડન્સ ઓફ ધ આઈડિયલ ટાઈમ. કે સૌથી વધારે એમનો ઉપયોગ કરી, એમ્પ્લોઈઝનો ઉપયોગ કરી અને તમે છે એ આઈડિયલ ટાઈમ, કે જે વધારાનો જે સમય બગડે છે તો એને તમે કેવી રીતે ઉપયોગ કરી શકો કે તમારા કર્મચારીઓ છે એની તમે વધારે ને વધારે કામ લઈ શકો. દેન સેકન્ડ વન ઇઝ અ મશીન. મશીન ઇઝ કન્સિડર, એટલે કે મશીન છે એના ઉપર આપણે શું ખર્ચો થાય, તો પિરિયોડિક ડેપ્રિશિએશન. ડેપ્રિશિએશન એટલે ગુજરાતીમાં જેને કહેવાય છે ઘસારો. સો ડેપ્રિશિએશન ઇઝ અ વન ટાઈપ ઓફ કોસ્ટ વિચ અકર અકોર્ડિંગ ટુ ધ યર. ઓકે, કે એક વર્ષ માટે જે કોસ્ટ છે, જે ઘસારો છે, જે મૂલ્ય, બરાબર છે, જે પણ મશીન છે એનું મૂલ્ય, વેલ્યુ
ઓફ ડિક્રીઝિંગ ધ અમાઉન્ટ ઓફ યોર અસેટ ઇઝ કોલ્ડ ધ ડેપ્રિશિએશન. કે તમારું જે મશીન છે કે કોઈ પણ પ્લાન્ટ છે તો એનું મૂલ્ય જે ઘટે એને ડેપ્રિશિએશન કહેવાય. So land, building, machines and furniture and vehicles, there are the classification of machine. Then how you develop the input, and you have to develop the output. So high turnover like the using the machine on the shift basis and using the building for the various activities. તમારી પાસે એક જ બિલ્ડિંગ છે પણ તમે એને ઘણી બધી એક્ટિવિટીઝમાં યુઝ કરી શકો. ટેક ધ એક્ઝામ્પલ કે એક જ બિલ્ડિંગ હોય તો એમાં તમે પ્રોડક્શન એક સેક્ટર ઉપર પ્રોડક્શન થતું હોય, એક સેક્ટર ઉપર માર્કેટિંગ થતું હોય, તો એના ઉપર શું થશે કે તમારું બિલ્ડિંગ તો એક જ છે પણ એમાં તમે ઘણી બધી એકસાથે એક્ટિવિટી કરી શકો છો. તો શું થશે, તમારું આઉટપુટ પણ વધશે. દેન there are the material. Material means what? Material means the consumption of material. Material એટલે કે તમે કહેવાય છે કે જે સાધનો જરૂરી છે. તો આ જે 7 M છે જરૂરી છે. ફર્સ્ટ વન હતું મેન, બરાબર. પછી હતું આપણું જે તમે કીધું કે આપણું જે ટોટલ ડેપ્રિશિએશન છે મશીન ઉપરનું, એ મેન, મશીન, મટીરિયલ. દેન થર્ડ વન ઇઝ અ મટીરિયલ. સો કન્ઝમ્પશન ઓફ મટીરિયલ એટલે કે તમારું જે ટોટલ રો મટીરિયલ, કાચો માલ જે જોઈએ પ્રોડક્ટને બનાવવા માટે. સો રો મટીરિયલ, વર્ક ઇન પ્રોગ્રેસ, ફિનિશ ગુડ્સ એન્ડ સ્ટોર્સ એન્ડ સ્પેર્સ, કે તમે જે સ્ટોરમાં રાખો છો એ બધું જે પ્રોડક્ટ છે એ તમારી મટીરિયલ છે. દેન હાવ યુ ડેવલપ ટુ યોર મટીરિયલ. મટીરિયલને છે કેવી રીતે ડેવલપ કરી શકાય, તો કંટ્રોલ ઓન વેસ્ટેજ. વેસ્ટેજ છે એ ઓછું થવું જોઈએ. ઓન ધ મટીરિયલ થ્રુ ધ પ્રિસ્ક્રાઇબિંગ સ્ટાન્ડર્ડ ઓફ ધ કન્ઝમ્પશન. યુ હેવ ટુ ડેવલપ ધ સમ સ્ટાન્ડર્ડ એન્ડ ફોર ધ કન્ઝમ્પશન, દેન યોર મટીરિયલ કન્ઝમ્પશન ઇઝ લેસ. કે મટીરિયલ છે તમારું કન્ઝમ્પશન ઓછું થશે તો તમારું જે ટોટલ ઓવરઓલ પ્રોડક્શન છે એ શું થશે, વધશે. Then the fourth one is the money. Money is very important. Money is the, we can say, as a man, as a human being, we have the require the blood for live, and in the organization they have to stay in the market, so they have to require the money. Money છે ખૂબ જરૂરી છે. જેવી રીતે ઓર્ગેનાઇઝેશન, જેમ કે હ્યુમન બોડી છે આપણા શરીરને ચલાવવા માટે જેમ લોહીની જરૂર છે, એવી રીતે મની છે એ કોઈ પણ ઓર્ગેનાઇઝેશનને ચલાવવા માટે જરૂરી છે. તો મની છે એ વન ટાઈપ ઓફ વિટામિન એમ આપણે એવું કહી શકીએ કે છે, બરાબર. સો ઇન્ટરેસ્ટ ઓન ધ ડિબેન્ચર્સ એન્ડ EPS ઓન ધ ઓફ ઇક્વિટી. EPS એટલે કે અર્નિંગ પર શેર, કે એક શેર ઉપર છે એ કેટલા પૈસા છે એ જે શેર લે છે એને મળશે. સો ઇક્વિટી કેપિટલ કહેવાય. પછી રિઝર્વ્સ છે એટલે કે જે ભંડોળ છે એ, ડિબેન્ચર, લોન. તો આ બધું શું છે કે જ્યાંથી આપણને મની એટલે કે પૈસા મળી શકે છે. તો હવે આ પૈસાનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ કે આપણને વધારે વળતર મળે, તો રિસાયકલિંગ ઓફ ધ ફંડ્સ એન્ડ ધ કન્વર્ટિંગ ધ ફંડ ફ્રોમ ધ લો રિટર્ન ટુ ધ હાઈ રિટર્ન ઓપોર્ચ્યુનિટી. કે જે ફંડ છે એનો વારંવાર યુઝ કરવો, રિસાયકલ કરવું, કે એકવાર તમે પૈસાનો ઉપયોગ કરી અને ફરીથી એનો કેવી રીતે ઉપયોગ કરી શકાય એ ધ્યાનમાં લેવું, અને ક્યાંથી ઓછા વ્યાજે પૈસા મળી અને આપણે વધારે ઉત્પાદન કરી શકીએ એ ધ્યાનમાં રાખવું જોઈએ. દેન પાંચમું જે એમ છે એ છે માર્કેટ, બરાબર. સો કોસ્ટ ઓફ માર્કેટિંગ, રિસર્ચ, ઇનોવેટિવ પ્રોડક્ટ્સ, ડેવલપમેન્ટ્સ એન્ડ ડિમાન્ડ ફોરકાસ્ટિંગ. તો આ બધો છે આપણને ઓર્ગેનાઇઝેશનમાં ખર્ચો થાય છે. કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે, બરાબર, એમાં પ્રોડક્ટ તમે બનાવી છે તો એ પ્રોડક્ટને કેવી રીતે એનું માર્કેટિંગ કરવું, કેવી રીતે લોકો સુધી પહોંચાડવી, એના માટે જે એડવર્ટાઇઝનો ખર્ચો થાય છે એ. પછી એના માટે તમારે રિસર્ચ કરવું પડે કે હજી કેવી રીતે સારી રીતે પ્રોડક્ટ બનાવી શકાય, તો એ જે ટોટલ જે ખર્ચો છે એ આમાં માર્કેટિંગમાં આવે છે. ન્યૂ પ્રોડક્ટ, લો પ્રાઇસ, ન્યૂ ચેનલ ઓફ ધ ડિસ્ટ્રીબ્યુશન્સ એન્ડ ધ ઇફેક્ટિવ એડવર્ટાઇઝમેન્ટ, બરાબર છે. સારી એડવર્ટાઇઝ બનાવી, સારી નવી પ્રોડક્ટ બનાવી. સો એ બધું વાત છે માર્કેટિંગમાં આવે છે. તો હવે તમે એને કેવી રીતે કંટ્રોલ કરી શકો, તો કન્સિડર ધ વેલ્યુ એડિશન એઝ અંડર. વેલ્યુ છે તમે એની કેવી રીતે ફાઇન્ડ કરી શકો, તો ચેન્જ ઇન વેલ્યુ, ચેન્જ ઇન બેનિફિટ ડિવાઇડેડ બાય ચેન્જ ઇન કોસ્ટ. એટલે કે તમારો જેટલો જે ખર્ચો થયો છે, લાઈક કે એક્ઝામ્પલ લઈએ કે તમે 1 લાખ રૂપિયા ખર્ચો કર્યો એડવર્ટાઇઝમેન્ટ બનાવવાનો, ડિવાઇડેડ બાય તમારા 1000 જે પ્રોડક્ટ છે એ વપરાણી હોય, બરાબર છે. તો ટોટલ તમારું છે એ એક પર પ્રોડક્ટ છે એ કેટલા રૂપિયા આવશે, 100 રૂપિયા તમારો એડવર્ટાઇઝમેન્ટનો ખર્ચો થયો. તો આ જે ખર્ચો છે એ જેટલો ઓછો થાય તો શું થશે કે તમારું જે ઓવરઓલ પ્રોફિટનું જે રેન્જ હશે એ વધશે. સમજાય છે. પછી છે મેથડ્સ, કે કઈ મેથડ એટલે કઈ પદ્ધતિથી તમે ઉત્પાદન કરો છો. સો કોસ્ટ ઓફ એક્ઝિક્યુટિવ ટાઈમ, કન્સલ્ટન્ટ સર્વિસીસ,
ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ, કે જે નવા કર્મચારી આવે છે, પછી જે તમે કન્સલ્ટન્ટ પાસે જાઓ છો તો એનું જે ફીસ છે, એના જે ચાર્જ છે, તો એ તમારી મેથડ્સમાં આવશે. સો ન્યૂ મેથડ એન્ડ ન્યૂ સ્ટ્રેટેજીના ડેવલપમેન્ટ માટે આ ખર્ચો કરવામાં આવે છે. સો સેમ એઝ અબવ, એટલે કે જેવી રીતે માર્કેટિંગમાં જેમ આપણે કર્યું કે જેટલો આપણને બેનિફિટ થાય છે અને એની ભાંગ્યા કોસ્ટ કરીએ તો જે ખર્ચો થાય છે, તો આપણને છે એ પર પ્રોડક્ટ છે એ આપણને મળી જાય કે ભાઈ આટલો આપણને પર પ્રોડક્ટ ખર્ચો થાય છે. પછી છે મિનિટ્સ. સો કમિટમેન્ટ ઓન ધ બેઝ ઓન ધ યુઝ ઓફ ધ ટાઈમ ઓફ ધ રિસોર્સિસ, કે તમારું રિસોર્સિસ છે એ કયા ટાઈમે તમે યુઝ કરો છો, તો એ છે અહીંયા સમયમાં આવશે. સો એક્ઝિક્યુટિવ ટાઈમ, એસેટ ટાઈમ, ફંડ ટાઈમ. ઓકે, સો એફિશિયન્સી એન્ડ ઇફેક્ટિવનેસ, કે કાર્યક્ષમતા સાથે અને વધારે રીતે કાર્યક્ષમતાથી વર્ક કરવું. ઇફેક્ટિવનેસ એન્ડ એફિશિયન્સી, વધારે પોટેન્શિયાલિટીથી વર્ક કરવું અને એ પણ સારી રીતે. ઓકે, સો હિયર દેર આર ધ 7 એમ. આ 7 એમ છે એ એક્ઝામમાં પૂછાયેલા છે, બરાબર. તો તમારે આને થરલી રીડ કરી અને પાકા કરવાના છે. પછી જોઈએ સો ટાઈમ મેનેજમેન્ટ. ટાઈમ મેનેજમેન્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન ધ ઓર્ગેનાઇઝેશન, બિકોઝ કે જો તમારું જે પ્રોડક્ટ છે તમે બનાવી છે અને એ એપ્રોપ્રિએટ ટાઈમે જો તમે એને પ્રોડ્યુસ નથી કરતા તો તમારું જે રાઇવલ ફર્મ્સ છે એ એનો લાભ લઈ જશે. તો આવું થાય નહીં. એના માટે શું કરવું જોઈએ, તો કે પ્લાન ધ એક્ટિવિટીઝ. ફર્સ્ટ વન, કે તમારે આયોજન કરવું જોઈએ. તમે જે પણ વર્ક કરો છો એનું આયોજન કરવું જોઈએ. દેન સેકન્ડ વન ઇઝ અ પ્રાયોટાઇઝ ધ એક્ટિવિટી. સૌથી પહેલાં પ્રાયોટાઇઝ આપવું જોઈએ, કે અગ્રતા આપવી જોઈએ કે ભાઈ આ કામ છે એ મારે પહેલાં કરવું પડશે, તો એને પહેલી અગત્ય આવે. ભાઈ આ પ્રોડક્ટ છે, ઘણીવાર બેથી વધારે પ્રોડક્ટ ઓર્ગેનાઇઝેશન છે એ પ્રોડ્યુસ કરતા હોય તો એમાંથી જે પ્રોડક્ટ છે વધારે વેચાતી હોય તો એને પહેલાં પસંદગી આપવી જોઈએ. દેન પ્રોકાસ્ટિજન્સ, કે કોઈ પણ જાતના કોઈ પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય છે તો એને પહેલાંથી એને પ્રિડિક્ટ કરવું અને છે એ ટાઈમ જ્યારે આવે છે તો એની પાસે આપણી બીજો આયોજન હોવું જોઈએ, એટલે કે બીજો પ્લાન રેડી હોવો જોઈએ. દેન એક્સપાન્શન. ઘણીવાર શું થાય કે ઓર્ગેનાઇઝેશન છે એ એક જ વન પ્રોડક્ટ છે એનું એક્સપાન્શન જ કર્યા કરે, તો ઘણીવાર એ પ્રોડક્ટ ફેલિયર થઈ જાય. તો એવું ન કરવું જોઈએ. જે પણ પ્રોડક્ટ છે એ નથી ચાલતી દેન આફ્ટર એને ક્લોઝ કરવી જોઈએ, બહુ એક્સપાન્શન કરવું જોઈએ નહીં. ક્રાઇસિસ મેનેજમેન્ટ. ક્રાઇસિસ મીન્સ વોટ? ઘણીવાર ઓર્ગેનાઇઝેશન છે એમાં એવી મુસીબત આવી જતી હોય છે કે ક્રાઇસિસ ક્રિએટ થાય, અછત ઊભી થાય. તો એ અછતને છે એ કેવી રીતે, જેમ કે મની છે ન હોય, ઘણીવાર મટીરિયલ ન હોય, તો એને કેવી રીતે મેનેજ કરવું અને કેવી રીતે આગળ આવવું. દેન કન્સોલિડેટ ટાસ્ક. ઘણીવાર એવા ટાસ્ક આવી જતા હોય છે કે જે અનએક્સપેક્ટેડ હોય, બરાબર, તો એમાંથી બહાર આવવું. દેન ઇન્ડક્ટિવનેસ ઓફ ધ અવોઇડન્સ. કોઈ પણ ખામી છે, કોઈ પણ મશીનરી પ્રોડક્શનમાં ઘણીવાર શું થાય કે ઓર્ડર મળ્યો હોય પણ મશીનરી વર્ક કરતું બંધ થઈ જાય. તો હાઉ ટુ ફેસ ધીસ ટાસ્ક, યુ હેવ ટુ અવોઇડ ધીસ ટાસ્ક, અવોઇડ ધ સિચ્યુએશન્સ એન્ડ ક્રિએટ ધ અનફેવરેબલ ટુ ફેવરેબલ સિચ્યુએશન. દેન આફ્ટર ડેલિગેશન ઓફ ધ રૂટીન વર્ક. રૂટીન વર્ક છે એ એમ્પ્લોઈઝને તમારે રોજનું રોજ ડેલિગેટ કરવું જોઈએ, એને સોંપવું જોઈએ કે ભાઈ તારે આ કામ કરવાનું, તારે આ કામ કરવાનું છે. દેન એનાલાઇઝ કરવું, કે ઓવરઓલ સિચ્યુએશન છે એને એનાલાઇઝ કરવી. અને જ્યારે પણ તમે જે ટાઈમ મેનેજમેન્ટ કરો છો તો ત્યારે તમે જે પ્રોડક્ટનું તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો ત્યારે ફ્યુચર વેલ્યુ શું છે અને પ્રેઝન્ટ વેલ્યુ શું છે એ ફાઇન્ડ કરવાનું છે. તો નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ. સો અહીંયા છે એ આપ્યું છે કે ફ્યુચર વેલ્યુ એન્ડ ધ પ્રેઝન્ટ વેલ્યુ, કે જ્યારે તમે ઓર્ગેનાઇઝેશનના કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરો છો, જો એની ફ્યુચર વેલ્યુ એટલે કે ભવિષ્યની વેલ્યુ અત્યારની વેલ્યુ કરતાં ઓછી હોય તો એ કામ કરવું જોઈએ નહીં. અહીંયા એક ફોર્મ્યુલા છે કે પ્રેઝન્ટ વેલ્યુ 1 + i એન મેની પાવર છે. Then the present value is equal to future value divided by into bracket 1 plus I power n. I is equal to the interest rate percentage. As a leader, as a manager, you have to calculate. તમારે કેલ્ક્યુલેટ કરવું જોઈએ કે અત્યારે હું 1 લાખ રૂપિયા ઓર્ગેનાઇઝેશનમાં રોકું છું તો 5 વર્ષ પછી આ જે 1 લાખ રૂપિયા છે એની મને વેલ્યુ શું મળશે, બરાબર. જો એની ફ્યુચર વેલ્યુ છે એ પ્રેઝન્ટ વેલ્યુ કરતાં ઓછી હોય તો એ વર્ક કરવું જોઈએ નહીં. અને જો એની પ્રેઝન્ટ વેલ્યુ છે એ ફ્યુચર વેલ્યુ કરતાં છે એ ઓછી હોય અને ફ્યુચર વેલ્યુ વધારે મળતી હોય તો તમારે વર્ક કરવું જોઈએ, બરાબર છે. તો આ જે ટોપિક્સ છે એમાં આપણે સમજ્યા કે ઓવરઓલ લીડર્સ, એઝ અ લીડર યુ હેવ ટુ ડૂ ધીસ ટાઈપ ઓફ વર્ક. સો યુ હેવ ટુ રીડ આઉટ ધીસ ઓલ ટોપિક્સ, યુ હેવ ટુ રીડ આઉટ ફ્રોમ યોર બુક. તમારી બુકમાંથી એકવાર આ ટોપિક્સ છે એને રીડ કરો અને પછી કોઈ પણ તમને ક્વેરી છે તો તમે મને પર્સનલી છે એ કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો, બરાબર છે. થેન્ક યુ સો મચ.